હેલો મિત્રો, દેશાની ટેકનોલોજીમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે કે આધાર કાર્ડને કેવી રીતે ડાઉનલોડ કરવું આપણા કમ્પ્યુટરમાં. તો સૌથી પહેલાં તમારા કમ્પ્યુટરમાં ગમે તે બ્રાઉઝર હોય ત્યાં તમારે ઓપન કરી લેવાનું છે અને ટાઈપ કરવાનું છે UIDAI.government.in, જે આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે. તો હવે આપણે આ ઇન્ટરફેસ આપશે તમારી સામે. તો આપણે તમારે અકોર્ડિંગ પ્રમાણે તમે લોકલ લેંગ્વેજ અથવા તો ગમે તે ભાષા તમારે સિલેક્ટ કરી લેવાની છે. આપણે ઇંગ્લિશ સિલેક્ટ કરવી છે. ત્યારબાદ આપણે થોડોક નેટવર્કનો ઇસ્યુ છે, એટલા માટે થોડુંક ઇસ્યુ રહેશે, થોડોક પ્રોબ્લેમ રહેશે. તો ફાઇનલી આપણી વેબસાઇટ છે ઓપન થઈ ગઈ છે આપણે ઇંગ્લિશ ભાષામાં. તો બધી જ વિગત આપણે ઇંગ્લિશમાં આવશે. તો આવું કાંઈક ઇન્ટરફેસ તમારી સામે આવશે. UIDAI.government.in આ એક વેબસાઇટ છે, ઓફિશિયલ વેબસાઇટ છે આપણે આધાર કાર્ડની. તો આમાં ઘણી બધી સર્વિસ આપેલી છે. તો આપણે થોડુંક સ્ક્રોલ કરીશું. આમાં ઘણી બધી સર્વિસીસ આપેલી છે જે આધાર કાર્ડ પ્રત્યેની હોય છે. તો આમાં સર્વિસમાં એવું છે કે માય આધાર, પછી ઘણી બધી આમાં સર્વિસ છે, જેમ કે અપડેટ આધારનો ઓપ્શન છે, ગેટ આધાર, અથવા તો આધાર સર્વિસ. ઘણી બધી આમાં સર્વિસ આપેલી છે. તો મિત્રો, આપણે આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે આમાંની કઈ સર્વિસ આપણે લેવી જોઈએ? ગેટ આધારનું જે બોક્સ છે એની અંદર ડાઉનલોડ આધાર નામનું એક ઓપ્શન છે, તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. ક્લિક કર્યાની સાથે વેલકમ ટુ માય આધારની એક વેબસાઇટ ખુલી જશે. ત્યારબાદ પહેલું બોક્સ ડાઉનલોડ આધારનું એક બોક્સ હશે, તો આપણે તેની ઉપર ટાઈપ કરવાનું છે. હવે એમાં આધાર કાર્ડ નંબર, એનરોલમેન્ટ આઈડી અને વર્ચ્યુઅલ આઈડી તમે આધાર કાર્ડ તમારું ડાઉનલોડ કરી શકો છો. તો આધાર કાર્ડ નંબર હોય તો તે તમારે દાખલ કરવાનો છે, અથવા તો એનરોલમેન્ટ આઈડી હોય તે તમારા આ બોક્સમાં ટાઈપ કરવાનો છે. તમારી ત્રણેયમાંની ગમે તે હોય તે તમારા આ બોક્સમાં ટાઈપ કરવાનું છે. એનરોલમેન્ટ આઈડી હોય તો તમારી એનરોલમેન્ટ આઈડીને સિલેક્ટ કરવાની છે. આધાર કાર્ડ નંબરમાં તે એને આપણે સિલેક્ટ કરીને આપણે આધાર કાર્ડ નંબર દાખલ કરીશું. ત્યારબાદ જે આ કેપ્ચા કોડ જનરેટ થઈને આવે છે એ તમારે કેપ્ચા કોડ કેપ્ચા કોડ નામના એક બોક્સ છે, તેની ઉપર તમારે ક્લિક કરીને કેપ્ચા કોડ અહીં દાખલ કરી દેવાનો છે. આવડું આ કેપ્ચા કોડ જે છે એ આપણે જેમ દાખલ કર્યું છે એ સેમ રીતે તમારે અહીં દાખલ કરી દેવાનું છે. ત્યારબાદ સેન્ડ ઓટીપી બટન એક નીલા રંગનું એવું થઈ જશે, તો સેન્ડ ઓટીપી ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરીશો એટલે આધાર કાર્ડ સાથે ગમે તે મોબાઈલ નંબર લિંક હશે એ તમારી સામે ઓટીપી આવશે 6 આંકડાનો, એ તમારે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનો છે. અથવા તો જો ઓટીપી તમારી પાસે ન આવતું, રિસેન્ડ ઓટીપી ન આવતો પણ એક બટન હશે. આપણે સૌથી પહેલાં વેરીફાઈ એન્ડ ડાઉનલોડ કરી કરવી, અને જે આપણે રિસેન્ટ ઓટીપી ઉપર ક્લિક કરવી. જો ન આવ્યું હોય તો રિસેન્ટ ઓટીપી ઉપર ક્લિક કરવાનું રહેશે. આપણે તે પણ પર બે જાણી લે. ત્યારબાદ હવે આપણે જે ઓટીપી છે એ આપણી પાસે આવ્યો છે. પહેલી વાર આવ્યો કહો એ આપણે દાખલ કરીને ટ્રાય કર્યું પણ ના આવ્યું. હવે આપણે બીજો ઓટીપી દાખલ કરીને વેરીફાઈ એન્ડ ડાઉનલોડ પર ક્લિક કરવાનું છે. જેથી કોંગ્રેચ્યુલેશન, યોર આધાર કાર્ડ હેઝ બીન સક્સેસફુલી ડાઉનલોડેડ. તમારું આધાર કાર્ડ ડાઉનલોડ થઈ જશે. અને આ એક પાસવર્ડ છે એની રીત તમારે આ બોક્સમાં ટાઈપ કરીને એન્ટર કરીશો એટલે તમારી સામે આવી જાય. તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તો મળીશું નવા વિડીયો સાથે નવા ટોપિક સાથે. આવજો, બાય.